નમસ્તે મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા તમે એક નાનો વિડીયો જોઈ લો. આજે આપણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર શેર થઈ રહેલા અનેક ઘણા વિડીયોઝ, ફોટોઝ એ આપણા મોબાઈલમાં કે ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં અથવા વોટ્સએપમાં ક્યાંક ને ક્યાંક તો આવતા જ હશે. અને ઘણીક વાર આપણે જોઈએ તો એ ફોટો સાચો છે અથવા એ વિડીયો સાચો છે તે આપણને ખબર હોતી નથી ને આપણે પણ બીજા ગ્રુપમાં અથવા આપણા પરિવારમાં શેર કરી દેતા હોઈએ છીએ. તો એ ફોટો કે વિડીયો સાચો છે કે નહીં તે આપણે કેવી રીતે સાબિત કરી શકીએ, એ કેવી રીતે આપણે જાણી શકીએ? મારા એક ફ્રેન્ડ છે, એમને એક સ્ટેટસ મૂક્યું હતું ને હમણાં એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે વડોદરામાં હમણાં જે પિકનિક પર બાળકો ગયા હતા અને નદીની અંદર એક અકસ્માત સર્જાયો અને ઘણા એવા બાળકો છે, બે ટીચર છે, તો એ દેવલોક પામ્યા છે. તો એ વિડીયોને લઈને એ અકસ્માતના ન્યૂઝને લઈને એક બીજો વિડીયો પણ એની સાથે શેર કરવામાં આવી રહ્યો છે કે આ જે અકસ્માતમાં બાળકો મૃત થયા છે, દેવલોક થયા છે, તો એ બાળકો પિકનિકના પહેલાનો વિડીયો છે એવું કહેવામાં આવી રહ્યું છે. તો એ વિડીયો મેં જોયો અને મને એવું લાગ્યું કે ખરેખર આ વિડીયો સાચો છે કે નહીં, આપણે આગળ શેર કરવો જોઈએ કે નહીં. તો મેં પોતે પહેલા એનું એનાલિસિસ કર્યું અને મેં જોયું તો ખરેખર આ વિડીયો એક થોડા દિવસ પહેલાનો હતો. તો આ વિડીયો મને કેવી રીતે ખબર પડી કે જૂનો છે અને ખોટી રીતે આ બાળકો સાથે કનેક્ટ કરીને શેર કરવામાં આવી રહ્યો છે, તો આપણે તે કેવી રીતે જાણી શકીએ તેના વિશે આપણે થોડુંક વધુ જાણીશું. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલા મેં આ વિડીયોનો એક સ્ક્રીનશોટ લીધો. સ્ક્રીનશોટ લીધા બાદ મારી પાસે એક એપ્લિકેશન છે, એટલે કે આપણે કોઈ પણ ફોટો સાચો છે કે ખોટો અથવા કોઈ વિડીયો સાચો છે કે ખોટો તે આપણને ખબર કેવી રીતે પડે. તો એના માટે આપણે ગૂગલ લેન્સ એપ્લિકેશન જે છે એ ઇન્સ્ટોલ કરી લેવાની. મોસ્ટ ઓફ મોબાઈલની અંદર હોય જ છે, ન હોય તો ઇન્સ્ટોલ કરી લેવાની. ગૂગલ લેન્સ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાની છે. ગૂગલ લેન્સ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે, જેનાથી અગાઉ એક આપણે વિડીયો બનાવેલો છે જેની લિંક તમને ઉપર આઈ બટનમાં દેખાતી હશે. તો એ વિડીયો ઉપરથી તમે જાણી શકશો કે ગૂગલ લેન્સનો આપણે કેટલો બધો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે વધારે સમય નથી લેતા, આપણે ગૂગલ લેન્સને ઓપન કરી લેવાનું છે. ગૂગલ લેન્સ ઓપન થઈ જશે એટલે જે ફોટા જે છે, એટલે કે તમે જે વસ્તુનો ફોટો કેપ્ચર કર્યો છે એનાથી આપણે સર્ચ કરવાનું છે. તો એ ફોટો આપણે અહીંયા સિલેક્ટ કરી લઈએ છીએ. હવે આ ફોટો સિલેક્ટ થશે ને તો તેના અનુસંધાનમાં આપણને સેમ ટુ સેમ પોઝિશનમાં આપણને વિડીયો ઘણા બધા જોવા મળી જશે. આ સ્ક્રીનશોટ ઉપરથી આપણે સર્ચ કર્યું, જેનાથી આપણને ખબર પડે છે કે આ વિડીયો જે છે એ 15 જાન્યુઆરીના રોજ અપલોડ થયેલો છે અને આ બનાવ બન્યો છે એ 18 તારીખે. બોટનો અકસ્માત થયો છે એના 3-4 દિવસ પહેલાનો છે. એનું મતલબ કે આ વિડીયો છે સાચો, પણ એ બાળકોના રિલેટેડ એડ કરીને મોકલવામાં આવેલો છે, જેનાથી આપણે સાબિત કરી શકીએ છીએ કે આવો કોઈ પણ પ્રકારનો વિડીયો છે તો તે ખરેખર સાચો છે કે નહીં. તો આ રીતે આપણે ગૂગલ લેન્સનો ઉપયોગ કરી અને જાણી શકીએ છીએ, જેના થકી અગાઉ આપણે કોઈ બી વિડીયો સાચો છે કે ખોટો અને આગળ શેર કરતા પણ આપણે બચી શકીએ. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો સાચા અને કામ લાગે તેવા વિડીયોની જરૂરિયાત હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન તમને તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.